Gujarat Chamber of Commerce and Industry. Grow business. Transform Gujarat. નમસ્કાર મિત્રો, ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝની ગુજરાત ઉદ્યોગ જગતની ચર્ચામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણી જોડે શ્રી આશિષ શાહ જોઈન કરવાના છે, જે વેલ્થ ફર્સ્ટ એડવાઇઝર્સના ફાઉન્ડર અને પ્રમોટર છે. એમને 3 વખત CNBC પાસેથી બેસ્ટ ફાઇનાન્શિયલ એડવાઇઝરનો એવોર્ડ મળેલો છે અને આજે આપણે એમની જોડે એ ચર્ચા કરવાના છીએ કે આપણે પર્સનલી અને બિઝનેસ માટે કઈ રીતે વેલ્થ જનરેટ કરી શકીએ છીએ અને એમાં કઈ વસ્તુઓનું આપણે ધ્યાન રાખવું જોઈએ. તો ચલો આપણે આશિષભાઈ જોડે વાત કરીએ. કેમ છો? મજામાં. આપનું ગુજરાતની ઉદ્યોગ જગતની ચર્ચામાં અમે સ્વાગત કરીએ છીએ. થેન્ક યુ. તો મારો સૌથી પહેલો પ્રશ્ન આશિષભાઈ તમને એ છે કે આજે કોઈ યંગ માણસ છે કે જેણે પૈસા સેવ કરવાના ચાલુ કર્યા છે, એ ભલે પ્રોફેશનલ હોય, કોઈ જોબમાં હોય કે કોઈ બિઝનેસમેન હોય, તો એને કઈ રીતે પોતાની લાઈફની વેલ્થ મેનેજમેન્ટની સ્ટ્રેટેજી બનાવવી જોઈએ? આજે ભાઈ આપનો આભારી છું કે ગુજરાત ઉદ્યોગ જગતની ચર્ચામાં તમને આમંત્રિત કર્યો અને મારા જેટલા પણ મારો અનુભવ છે હું શેર કરીશ. આ બહુ તમે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન કર્યો છે, કારણ કે આજે ભારતની જે પણ સ્ટોરી કે આપણે વાંચીએ છીએ બધે જ કે ઇન્ડિયા ગ્રોથ સ્ટોરી, JP મોર્ગન, કોઈ પણ બેંક હોય કે જાપાનીઝ બેંક હોય કે તલપા પર છે ઇન્ડિયામાં આવવા માટે તમે વાંચતા હતો. કારણ એક જ છે કે આપણી ડેમોગ્રાફી, અને લકીલી યુ આર ઓન ફોલિંગ ઇન અ રાઇટ સાઇડ ઓફ ડેમોગ્રાફી. આદિત્યભાઈ, આઈ એમ ઓન અધર સાઇડ કે 35 વર્ષથી નીચેની ઇન્ડિયા લગભગ 50% વસ્તી છે. તો તમારો ક્વેશ્ચન એ બહુ રિલેવન્ટ છે કે કોઈ પણ વ્યક્તિ 25-27 વર્ષે જ્યારે કમાતો થાય, સિમ્પલ લેંગ્વેજમાં, મે બી એ પ્રોફેશનલ, મે બી ડાક્ટર, તો એ માણસ એની લાઈફનું પ્લાનિંગ આર્થિક રીતે કેવું કરવું જોઈએ, કરેક્ટ? તો હું હવે થોડું ઇલોબોરેટ કરું છું એને કે 2 રીતની ઇન્કમ થશે વ્યક્તિની. એક તો પોતાની બિઝનેસ અથવા પ્રોફેશન કે નોકરીની ઇન્કમ, બીજી છે તમારી સેવિંગ્સની ઇન્કમ. એટલે પહેલો સ્ટેજ કયો હોય તમારું કમાવું, જે તમારો કંટ્રોલ બહુ નથી, કારણ કે એવરી યર સેલેરાઇઝ કે ઇન્કમ વધવી જરૂરી નથી. પછી ટેક્સ ભરવો કમ્પલસરી છે. ત્રીજું છે ખર્ચો. ખર્ચો ડેફિનેટલી તમારો વધતો જ જવાનો છે, વેધર વી બિલીવ ઓર વી ડોન્ટ બિલીવ. ઇન્ફ્લેશન પણ ઇન્ડિયામાં 5-6% રહેલું છે. તો માણસે એક શું કરવું? અને સૌથી મોટો યક્ષ પ્રશ્ન છે આ દેશનો, જ મારા પ્રમાણે, કે લોન્જિવિટી જે પહેલાં આપણે 70 વર્ષે લોકો ગુજરી જતા હતા, અત્યારે મિનિમમ 80-85 તો આઈ થિંક રમતા બધા જીવે છે. તો આજે લોન્જિવિટીનો કર્વ છે ને, આઈ થિંક ઇટ્સ વન ઓફ ધ બિગેસ્ટ પ્રોબ્લેમ ઓફ અવર સોસાયટી. ધ રીઝન કે આપણે ત્યાં એશ્યોર્ડ, આપણે જે અમેરિકાને બીજા વિકસિત દેશોમાંની કોઈ એશ્યોર્ડ પેન્શન એઝ વેલ એઝ મેડિકલ સિસ્ટમ રોબસ્ટ નથી. આયુષ્યમાન ઇઝ ટેકિંગ લોન્ચ પેડ કર્યું છે, પણ તો દરેક વ્યક્તિએ, હું એવું માનું છું, ધ મિનિટ ઈ સ્ટાર્ટ અર્નિંગ મની, પોતાના ભવિષ્યનું પ્લાનિંગ પોતે જ કરવું જોઈએ. હવે તમને કહું સિમ્પલ જે પ્રશ્ન કે 25 વર્ષ કે વોટ એવર યુ સ્ટાર્ટ, તો એના 2 વસ્તુ છે. હું સિમ્પલ કહું, મારે લાઈફમાં કોઈ કરવું હોય, મારો દીકરો હોય કે કોઈ 2 કે 3 વસ્તુ જ કરવાની હોય છે. પહેલું રિસ્ક કે ભાઈ એ માણસ બ્રેડ વિનર છે, એના લગ્ન થયા છે, ઇન્ડિવિજ્યુઅલ, ઓબ્વિયસલી ઇન્ડિવિજ્યુઅલ રહે છે, આપણે માનવું જ પડે એવું, અને એ ગુજરી ગયો, તો એની વાઈફ અને એનું 1 કે 2 બાળક, એનું શું થાય? તો એને મને ટર્મ પ્લાન લેવો જોઈએ. તો રિસ્ક મેનેજમેન્ટ કહેવાય અને લાઈફનું રિસ્ક મેનેજમેન્ટ. તો તમે સારો ઇન્સ્યોરન્સનો ટર્મ પ્લાન લઈ લો, બીજું કાંઈ ના લો. બીજું રિસ્ક તમારી લાઈફનું એ છે, કોઈ પણ સિંગલ ફેમિલીનું, કે તમે માંદગી આવી અણધારી, અને ઘણે ત્યાં આપણે પેરેન્ટ્સ ઓલ્સો ડિપેન્ડ હોય છે જનરેશન ઉપર, તો માંદગીની કોસ્ટ બહુ વધતી જાય. તો યુ શુડ હેવ ગુડ મેડિક્લેમ. હું એવું માનું કે ભારત સરકાર અને ભારત દેશ બહુ ડેમોક્રેટિક તો છે, પણ આમાં પણ બહુ ટ્રાન્સપરન્ટ છે કે વી હેવ પ્રાઇવેટ ઇન્સ્યોરન્સ એઝ વેલ એઝ ગવર્મેન્ટ ઇન્સ્યોરન્સ. આપણી ગવર્મેન્ટ શું કહે છે કે ભાઈ તું આ કોઈ પણ જગ્યાએ જા, તારી જાતે ઇન્સ્યોરન્સ લે, તારા નામે લે, હું તને ટેક્સનો ફાયદો આપું છું, અને રેગ્યુલેટર છે કે પ્રોબ્લેમ થાય તો. એટલે આ 2 થયા. તો ત્રીજો સૌથી મોટો પ્રશ્ન કે આપણે જીવી ગયા તો શું? સપોઝ આઈ થિંક 60 years પછી, અને આજના સ્ટ્રેસવાળા જમાનામાં આઈ સી લોટ ઓફ પીપલ વોન્ટ ટુ રિટાયર ઇવન એટ 55. તો પૈસા તો જોઈશે જ. તો એનું પ્લાનિંગ સૌથી મોટો પ્રશ્ન છે, એ કેવી રીતે કરવું?
તો આપણું આ સેવિંગ એટલે જે આપણું સેવિંગ થયું તો પહેલો તમે આ બે ઇન્સ્યોરન્સનું પ્રીમિયમ કાઢી નાખો, પછીના પૈસા તમારે સેવ કરવાના છે. તો પહેલી લેટવી ત્યારે મારા પ્રમાણે 4 ગોલ હોવા જોઈએ કોઈ પણ વ્યક્તિની લાઈફના. પહેલો ગોલ છે એનું રિટાયરમેન્ટ કોર્પસ ઊભું કરવાનું, એક ફંડ. બીજો ગોલ છે એના ચિલ્ડ્રનના એજ્યુકેશનનું ફંડ ઊભું કરવું જોઈએ. ત્રીજો ગોલ ઘર આવે છે. આ બહુ ઘણી બધી ડિબેટ છે. અમારો કંઈ પેશોનેટ સબ્જેક્ટ તમે જે પૂછ્યું છે એટલે હું બધા લાંબુ લઈશ. ઘર તમે રેન્ટલ ઉપર રહી શકો છો, દેટ ઇઝ માય આન્સર. તમે 2 રૂમ કિચનમાં રહી શકો છો, પણ રિટાયરમેન્ટ પછી તમારે પૈસા તો સવાર બપોર સાંજ જોઈશે. અને છેલ્લો ગોલ છે તમારા ચિલ્ડ્રનના મેરેજનો કે એ સિવાય યુ લોટ ઓફ સબ ગોલ, ફોરેન વેકેશન, મોટી ગાડી લેવી. પણ આ 4 ડેટા પોઈન્ટ છે, એનું તમારે પ્લાનિંગ કરવું જોઈએ. હવે એ પ્લાનિંગ માટે તમારે સારા વેલ્થ એડવાઇઝરને અથવા હવે તો વેબસાઇટ ઉપર ઢગલો વસ્તુઓ અવેલેબલ છે. ગૂગલ પ્લસ સેબી ઘણા વર્ક ચલાવે છે, ટેલિવિઝન ઉપર ઘણા ક્લાસીસ આવે છે. પરંતુ તમે સારી વ્યક્તિને તમે મળો, એ તમારું પ્લાન કરી આપે. રજિસ્ટર્ડ ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર્સ. અને તમે એક જ મારી રિક્વેસ્ટ છે કે તમે તમારો પ્લાન જે નક્કી કરો ને એને જ વળગી રહો. આમાં કન્સિસ્ટન્સી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આ રિવ્યૂ કરો, તમે ચેન્જ કરો, પણ જે પ્લાન છે આ ગોલને સંદર્ભમાં તમે વળગી રહેશો ને તો આઈ થિંક આ કન્ટ્રીમાં ઇઝીલી તમે રિટાયર થઈ શકો. થેન્ક યુ સો મચ. આનાથી ઘણું બધું અમને શીખવા મળ્યું. તો આ તો વાત થઈ એક ઇન્ડિવિજ્યુઅલની. સિમિલરલી ઘણા બધા અમારા જે મેમ્બર્સ છે ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના, ઘણા બધા એસએમઈ ઉદ્યોગવાળા છે, એમએસએમઈ ઉદ્યોગવાળા છે, ઘણા બધા મોટા ઉદ્યોગોવાળા પણ છે. તો હવે એક બિઝનેસ છે એની જર્નીમાં કઈ રીતે એને વેલ્થ ક્રિએશન એ કઈ રીતે વિચારી શકે અને એના માટે શું કરી શકે? ગુડ. હવે આપણે ઉદ્યોગપતિ એટલે જોબ સિકર્સ, આપણે મોદી સાહેબ જે કીધું છે આપણે પ્રધાનમંત્રીએ કે વી શુડ બી જોબ ગીવર્સ, એવરીબડી શુડ નોટ બી જોબ સિકર્સ. કરેક્ટ. આપણે જોબ ગીવર્સના સંદર્ભની વાત કરી રહ્યા છે, હું એવું સમજુ છું. બરોબર છે. તો જોબ ગીવર્સ બી લાઈક લોટ ઓફ પીપલ સી ગુજરાતી સાહસિકોની આપણી ભૂમિ છે અને વી આર સો મેની પીપલ હુ આર ફર્સ્ટ જનરેશન પીપલ. સ્ટાર્ટઅપ્સ આજના તમારા લેંગ્વેજમાં સ્ટાર્ટઅપ કહેવાય, તો આપણે કહીએ કે નવો ધંધો ચાલુ કર્યો. તો એક સિમ્પલ છે કે જર્ની સ્ટાર્ટ્સ વિથ ધ વેરી લેસ કેપિટલ મોસ્ટ ઓફ ધ ટાઈમ. અને આઈ થિંક સૌથી મોટા આ દેશમાં આજે પણ પ્રોબ્લેમ કેપિટલનો જ છે. તો લાઈક વી ઓલ્સો સ્ટાર્ટેડ વિથ અ સ્મોલ ઓફિસ ઓર 12/10. તો આઈ કેન ટોક ઇન આઈ મીન લાસ્ટ 30 years વોટ એવર. કોઈ પણ ઉદ્યોગપતિએ પહેલી વસ્તુ છે પોતાને લોન ઇઝ ધ ઇઝીએસ્ટ વસ્તુ છે. તમે બેંકની મદદ લો. હવે છે ને 2 રીતે પૈસા તમે લઈ શકો. વન ઇઝ અ ડેટ એન્ડ સેકન્ડ ઇઝ એન ઇક્વિટી. આજે પ્રાઇવેટ ઇક્વિટી, વેન્ચર કેપિટલ બહુ આમ આપણે કે ને ગ્લેમરસ વર્ડ લાગે છે કે મારામાં પીએ ઇન્વેસ્ટર આવ્યો, મારામાં વીસી આવ્યો, મેં આ મલ્ટિપલ આપ્યો. અને પર્ટિક્યુલરલી યંગ જનરેશનની અંદર ધીસ હેઝ બીકમ અ લિટલ બિટ ઓફ આઈ કેન સે સમ ફેડ. આઈ એમ યુઝિંગ લેટ બી હાર્શ વર્ડ, બટ આઈ થિંક એકોર્ડિંગ ટુ મી equity is the most expensive money because that partner is permanent. Where debt, there is a defined 11% या 9%, 7%. Only our obligation is of interest and repayment of the capital. આ મારે ખરેખર ઇલોબરેટ કરવું છે કે ડેટ આપણે મારીએ કે મોંઘો ઓપ્શન છે, નથી. ડેટ ઇઝ ધ સિમ્પલેસ્ટ બિકોઝ તમે ડેટવાળાને રિટાયર કરી શકો છો. તમે તમારા સારા દિવસ આવ્યા, યુ ડોન્ટ નીડ ડેટ. તો પહેલી વસ્તુ કોઈ પણ એન્ટરપ્રેનરે પોતે કેવી રીતે રેઝ ડેટ કરી શકે છે રિઝનેબલ રેટ એ કરવું જોઈએ. એને માટે ગેરંટી પણ આપવી પડે, અનસિક્યોર પણ મળે. બીજું એનો ડેટ ટુ ઇક્વિટી રેશિયો પણ બહુ ખરાબ ના થવો જોઈએ. ડેટ એટલું લો કે તમે ચૂકવી શકો છો, રાત્રે ઊંઘી શકો છો. ઓકે. પછી હવે જે મેઇન તમે જે તમારો જે ઇશારો છે એ ઇક્વિટીનો છે. તો એક બહુ સરસ હમણાં એક સેમિનારમાં આઈ વોઝ ધેર અને મારા કલીગે એક બહુ સરસ કોઈ આ પ્રશ્ન પૂછ્યો હતો કે વેધર વી શુડ રેઝ મની ફ્રોમ પ્રાઇવેટ ઇક્વિટી ઓર માર્કેટ્સ, લિસ્ટેડ માર્કેટ. એ વ્યક્તિએ બહુ સુંદર જવાબ આપેલો કે ધ બેસ્ટ કેપિટલ when you want to raise really equity capital, the best capital is from your clients or your users. લાઈક કોઈ ટ્રાવેલ કંપની હોય તો એના જે કસ્ટમરો યુઝ કર્યો હોય એ લોકો તમારી કંપનીમાં પૈસા રોકે, that is one of the best capital. Second best capital is your vendors, whoever is associated with your company's business. Third is your friend and family. And the fourth is the market. In the market, you have venture capital, you have private equity, and you have SMEI, and then you have the main board. I think this is the way you should look for the raising the capital and money, like that is a money or proper mix.
એટલે આ રીતે કરીને તમે બિઝનેસ વધાર્યો. આઈ ટેક યોર વન તમારા ક્વેશ્ચનને પાર્ટ 2માં લઈ જઉં છું કે ધીસ ઇઝ ધ વે યુ ક્રિએટ યોર બિઝનેસ. નાઉ કમિંગ ટુ બીકમ હાઉ યુ અનલોક ધ બિઝનેસ. ફ્રેન્ડ રિલેટિવ બધાની કેપિટલ બિઝનેસ થઈ ગયો. યોર એમ્પ્લોય ઓલ્સો ઇઝ યોર સ્ટ્રેન્થ. હાઉ યુ અનલોક ધ બિઝનેસ? For that, you obviously require to go to the market. Because when somebody writes a check of that 100 rupees per 10 rupees, then it is the value of the business. That I think SME action is one of the very efficient and affording. And SME action with the main board. I think this is the, I think I answered your question full. To create business and unlock the business. તો કોઈ પણ માણસે ક્યારે વિચારવું જોઈએ આઈપીઓમાં જવા માટે? કારણ કે તમે જેમ હમણાં અમારી જોડે શેર કર્યું કે ઘણા બધા ઓપ્શન્સ આજના ટાઈમમાં અવેલેબલ છે કે જેનાથી તમે પૈસા રેઝ કરી શકો છો, પણ એની સામે આઈપીઓમાં જવાનો શું એડવાન્ટેજ છે? કારણ કે હવે તો એસએમઈ આઈપીઓ પણ ઘણી બધી આપણી અમદાવાદની કે ગુજરાતની ઘણી બધી કંપનીઓ છે કે જે એસએમઈ આઈપીઓમાં લિસ્ટેડ છે, તો એ કઈ રીતે વિચારવું જોઈએ? એક્ઝેક્ટલી રાઈટ. પહેલું મેં તમને કીધું ને કે ડેટની એક લિમિટ આવી જશે બે રીતે. એક તો રાતના, એટલે આવી સિમ્પલ લેંગ્વેજમાં કોઈ રાતના ઊંઘ આવી જોઈએ વ્યાજ ચૂકવવા, બિકોઝ વ્યાજનું મીટર છે 24/7 365 days. સેકન્ડ, ડેટ ટુ ઇક્વિટી રેશિયો. See, I can again subjective that like a lot of business is a different business model. Certain businesses are capital intensive. Certain businesses are working capital intensive. And certain capitals are very low working capital, any fixed capital you require, you know. But suppose most of the businesses require a good capital to raise money. That's the way our trend is there. But manufacturing and all. તો એક લેવલ તમારે બહુ જજ કરવું પડે કે આનાથી વધારે હું ડેટ લઈશ તો આઈ એમ ફિલિંગ ઇન્ડિવિજ્યુઅલી અનકમ્ફર્ટેબલ ઓર માય ફિનાન્શિયલ્સ, માય એડવાઇઝર ઓર માય CPS is ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કે નાઉ યુ શુડ ડાયલ્યુટ સમથિંગ. બટ આઈ થિંક એ લેવલે જ તમારે ઇક્વિટી વિચારવી જોઈએ. ત્યાં સુધી તમારે સ્ટ્રેસ લઈને પણ ડેટમાં જ રહેવું જોઈએ. આઈ સે ટેલ યુ, ઇક્વિટી મીન્સ યુ આર મેકિંગ સમબડી એ પાર્ટનર વોટ એવર. એટલે કે ઇક્વિટીમાં ઘણી વાર એવું થાય છે, મારા ઘણા મિત્રોમાં મેં જોયું છે કે યુ રેઝ ધ મની વાય SME અને એ પછી 3-1 વર્ષમાં એટલો બધો ગ્રોથ આવે અને વિચ ઇઝ હેપનિંગ ઇન લાસ્ટ 3-4 years કે યુ બિલીવ કે આના કરતાં તમે ડેટ લીધું હોત because your market price go to 4 times, તો યુ ફીલ કે આઈ હેડ ડન ઉતાવળ. અને આ છે ને આમ જોવા જઈએ તો બહુ આનો કોઈ પરફેક્ટ આન્સર નથી, પણ જ્યાં સુધી ડેટથી ચાલતું હોય, રેશિયોઝ પ્રોપર હોય, યુ શુડ બી ઇન ડેટ. Then try to raise money from internal, from your, as I said, customers and all, and then you go to the market. તો હવે આજે ધારો કે કોઈ બિઝનેસમેન હોય એને SME આઈપીઓમાં લિસ્ટ થવું હોય તો એની પાસે કઈ એવી ક્રાઇટેરિયા હોવી જોઈએ એના બિઝનેસની કે જેનાથી એ ક્વોલિફાઈ થઈ શકે? જે હું સમજુ છું, અને લકીલી અમે વેલ્થફોર્જ ઇટસેલ્ફ વોઝ ધ 15th company, only 15th company in NSE SME IPO got listed. પછી તો અત્યારે તો some 100 companies are there. We went to main board also. I passed through this journey very happily. Our investors also are very happy. Just to tell you, added my IPO was totally subscribed by my clients only, whose wealth we are managing. It is a coincidence, but it is managed by them. But SME, I think, except financial services, most of the companies are qualifying for it, and I think one of the best thing SEBI has done is the SME exchange. Because SME exchange નો સૌથી કોઈ SME નો સૌથી મોટો પ્રોબ્લેમ કેપિટલ છે. આઈ થિંક તમારા ચેમ્બરની અંદર જે પણ તમારા મેમ્બર્સ હશે એ બધા એ જ કહેતા હશે અમારે પૈસા વધે તો અમે 4 ગણો ધંધો કરી શકીએ, 5 ગણો ધંધો કરીએ. તો આઈ થિંક SME exchangeમાં મોસ્ટલી ફિનાન્શિયલ સર્વિસ અને પ્યોર ટ્રેડિંગ સિવાયની બધી જ કંપની ક્વોલિફાઈ થાય છે. અને નોર્મ્સ આર વેરી રિલેક્સ. લેટ મી ટોક ટુ માય ઓન એક્સપિરિયન્સ. કમ્પ્લાયન્સ એ બધું બહુ જ રિઝનેબલ છે. આઈ ડોન્ટ સે ધેર ઇઝ નો કમ્પ્લાયન્સ, પણ બહુ જ સહેલું છે. જે પણ આ જોનાર વ્યક્તિને થતું હશે કે ઘણા બધા મોસ્ટ ઓફ ધ એન્ટરપ્રેન્યોર્સ આર બિઝી ઇન ધેર ઓન બિઝનેસ, દે આર ઇટ વરીડ અબાઉટ પેપર વર્ક કંપની, પણ બહુ જ સરળતાથી એક્સચેન્જ આપણી જોડે ઊભું રહે છે, સામે નથી. આઈ ટેલ યુ, એક્સચેન્જ ઇઝ સપોર્ટિંગ યુ, નોટ ક્વેશ્ચનિંગ યુ. આઈ થિંક ધેર ઇઝ અ એપ્રોચ ઓફ બોથ ધ એક્સચેન્જ. તો જેને પણ આવી કેપિટલાઇઝ કરવી હોય તો SME એક્સચેન્જમાં યુ કેન હાયર એ ગુડ મર્ચન્ટ બેન્કર, ઓલ રજિસ્ટર વિથ ધ એક્સચેન્જીસ એન્ડ ગો ફોર ઇટ. મારા પ્રમાણે બહુ જ ડિસિપ્લિન આવી જશે અને તમારો ગ્રોથ ઘણો જ મલ્ટીફોલ્ડ થશે.
હવે આપણે મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રીની થોડીક વાતો કરીએ કે ઘણા બધા અમારા મેમ્બર્સ છે કે જે પોતે ઇન્વેસ્ટમેન્ટ મેનેજર્સ છે કે પોતે સીએ ફર્મ્સ મેનેજ કરે છે, તો આપને શું લાગે છે કે આ ઇન્ડસ્ટ્રીનો ગ્રોથ કઈ રીતે થશે અને પહેલા લોકો એને કઈ રીતે વિચારતા હતા અને હવે એને કઈ રીતે લોકો વિચારશે? આઈ થિંક આ મારો હૃદયનો પ્રશ્ન છે અને કદાચ મારી જર્ની મ્યુચ્યુઅલ ફંડમાં કહું તો જ્યારે એક ટેમ્પલ્ટન નામનું ફંડ ગુજરાતમાં આવ્યું હતું 96ની સાલમાં, ત્યારે આખા ગુજરાતમાં ફરેલો, 2 જ ઇન્વેસ્ટરે ફોર્મ ભરેલું. આજે રોજના કદાચ 20,000 લોકો ભરે છે સેમ ફંડ. દેટ ઇઝ માય જર્ની. આઈ થિંક ધીસ કન્સેપ્ટ ઓફ મ્યુચ્યુઅલ ફંડ ઇઝ નોટ ઓલ્ડ. લેટ મી ક્લેરિફાય ટુ આપણા બધા દર્શકો માટે. એક યુનિટ 64 કરીને સ્કીમ હતી, જો 1964માં આવી હતી. ઇટ વોઝ નથિંગ બટ એ મ્યુચ્યુઅલ ફંડ. ઇટ વોઝ અ બેલેન્સ ટાઈપ ઓફ મ્યુચ્યુઅલ ફંડ. વેરી સિમ્પલ. દર મહિને એક જ એને એવી આવે. હું એવું વિચારું ઘણી વાર કે કચ્છની અંદર 1965માં કોઈ માણસ આગળ 200 રૂપિયા બચ્યા છે. હાઉ ડુ એ માણસ પાર્ટિસિપેટ ઇક્વિટી માર્કેટમાં કરે? એક તો આરટીજીએસ નહોતું, આઈએમપીએસ નહોતું, મની ઓર્ડર થતા હતા. એ જમાનામાં તો યુનિટ ટ્રસ્ટની ઓફિસમાં જઈને 200 રૂપિયાના યુનિટ લેતો હતો. તો દેટ વોઝ અ મ્યુચ્યુઅલ ફંડ. એ પૈસામાં યુનિટ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા શેર્સ લેતું હતું, બોન્ડ લેતું હતું અને દર વર્ષે ડિવિડન્ડ આપતું હતું. કરેક્ટ? એટલે મ્યુચ્યુઅલ ફંડ is not a new word in India. Unit trust was a very large mutual fund in this India. It was 65,000 crores. Let me tell you honestly. એ લોકો 86ની અંદર આપણે કે અત્યારના અવતારનું મ્યુચ્યુઅલ ફંડ લાયા, માસ્ટર શેર કરીને. અને નામ પણ જો કેવું છે, માસ્ટર શેર. દેટ વોઝ ધ ફર્સ્ટ રેકોગ્નાઇઝ આપણી કન્વેન્શનલ મ્યુચ્યુઅલ ફંડ. માસ્ટર શેર પ્લસ પછી એસબીઆઈ. આપણે ગવર્મેન્ટે શું સ્લોલી આપણે ઓપન અપ કર્યું સેશન કે ઓલ ધ પીએસયુ બેંક્સ કેન હેવ એ મ્યુચ્યુઅલ ફંડ. તો ઇન્ડિયન બેંક, કેનરા બેંક, એસબીઆઈ બેંક, બેંક ઓફ બરોડા, દરેક બેંકોએ જાતના મ્યુચ્યુઅલ ફંડ લાયા. લેટ મી ટેલ યુ આદિત્યભાઈ, અત્યારનું માર્કેટમાં યુ આર રિઝનેબલી યંગ અને 92-91માં તમે ઘણા ઇન્વેસ્ટર એક તો 100 શેરમાં રિલાયન્સના લેવા હોય ને તો અમારે 2 કલાક ફોન કરવા પડતા હતા અમદાવાદથી. એ માર્કેટમાં લોટ ઓફ ઇનએફિશિયન્સી વોટ્સો એવર પ્લસ લોટ ઓફ સ્કેમ્સ થયા. માર્કેટ વેન્ટ રોંગ. તો મ્યુચ્યુઅલ ફંડને લોકો એક બેડ વર્ડ માનવા માંડ્યા કે મ્યુચ્યુઅલ ફંડ તો ભાઈ બોગસ હોય, એમાં રોકાય જ નહીં. રોકાય જ નહીં કરતા એ વખતે બેંકની એફડીના રેટ 15 થી 18% હતા. સી યુ ટુ સી રિલેટિવલી. આ છે ને ઇન્વેસ્ટમેન્ટ ઇઝ ઓલવેઝ રિલેટિવ. કે કઈ બધા મને બેંકમાં 15% સામેની બેંકમાં મળતા હોય તો વાય શુડ આઈ થિંક ઓફ એનીથિંગ ટુ ઇન્વેસ્ટ? એટલે મ્યુચ્યુઅલ ફંડ સાઇડમાં ધકેલી ગયા. આપણો ફિક્સ ઇન્કમ ઓરિએન્ટેડ માઇન્ડસેટ થતો ગયો. 95-96માં આપણે ઓપન એન્ડેડ ઇન્ડસ્ટ્રીનો જમાનો આવ્યો કે ડેલી એની સેબી ઇઝ કન્ટિન્યુઅસલી ડુઇંગ લોટ ઓફ ગુડ વર્ક કે ભાઈ શું પ્રોબ્લેમ છે, શું ઇનએફિશિયન્સી કેમ આવી, કેમ આ પ્રોબ્લેમ. તો તે કેમ તો ઓપન એન્ડેડ ઇન્ડસ્ટ્રી, ડેલી એનએવી, મ્યુચ્યુઅલ ફંડ પોતે જ તમને પૈસા પાછા આપી દે. આઈ થિંક ધેર ઇઝ અ ટર્નિંગ પોઈન્ટ. તો એમાં બિરલા ઓકે પ્રાઇવેટ સેક્ટર એલાઉ કર્યું, ફોરેન કંપની એલાઉ કરી. તો દે કેમ વિથ ધ પ્રોસેસ, સિસ્ટમ, કમ્પ્લાયન્સ, રિસ્ક મેનેજમેન્ટ. તો ટેમ્પલ્ટન, મોર્ગન સ્ટેનલી, એવા બધા લોકો આપણે ત્યાં રોબેકો આવ્યા. અને ટુડે વી આર એટ અરાઉન્ડ 50 lakhs crores. આઈ થિંક ઇટ્સ અમેઝિંગ સ્ટોરી. જ્યારે મને યાદ છે કે 100 કરોડ રૂપિયા એક ફંડમાં આવેલા 1997 કે 98, ત્યારે આમ જાતના ફટાકડા ફૂટેલે વડવા પડે આખા ઇન્ડિયામાં. અત્યારે 100 કરોડ એક ઇન્વેસ્ટર નાખે છે એક દિવસમાં. દેટ ઇઝ અ જર્ની આઈ હેડ પાસ થ્રુ. સ્ટીલ એ લોંગ વે ટુ ગો. એઝ યુ નો યુ સ્ટડીડ ઇન US એન્ડ ઓલ કે 80% ઓફ ધ પીપલ ઇન્વેસ્ટ ઇન ટુ મ્યુચ્યુઅલ ફંડ. હાર્ડલી વી હેવ 2.5 crore પાન કાર્ડ હુ ઇઝ ઇન્વેસ્ટિંગ ઇન ધીસ. I think I have to get a higher number. And this India is a tremendous future. As I to going back to your question number 1, કે લાઈફ સાયકલમાં રિટાયરમેન્ટ કોર્પસ કેવી રીતે ઊભું કરવું? તો એક તમને સિમ્પલ નંબર આપો. લેટ અસ ટોક ઓન નંબર્સ. કે કોઈ બે વ્યક્તિ 25 વર્ષની ઉંમરે 1996થી ચાલુ કર્યું અને બે વ્યક્તિ સરખું જ કમાય છે, સરખો જ ખર્ચો કરે, સરખું જ ઇન્વેસ્ટમેન્ટ કરે છે. ફોર એક કમ્પેરિઝન, એક વ્યક્તિ બહુ સેફ માને છે તો ઇન્વેસ્ટ ઇન ટુ એ ફિક્સ ઇન્કમ પ્રોડક્ટ. અને લેટેસ્ટ સ્ટોક ઇઝ અ પીપીએફ. પીપીએફ આઈ એમ નોટ અગેન. લેટ મી ટેલ યુ અગેન દર્શકો કે આઈ લવ પીપીએફ. ઇટ હેઝ ટુ બટ કમ્પેરિઝન કે એના રેટ બધાને મોઢે છે. તો એ વ્યક્તિ પીપીએફમાં પહેલાં 70,000, પછી લાખ હતા, પછી 1.5 લાખ થયા, તે 11%, 13%, 11%, 8%, 7.5%. તો 28 લાખ રૂપિયાના ખિસ્સામાંથી ગયા સાદી લેંગ્વેજમાં 96થી આજ સુધીમાં. એની વેલ્યુ છે આજે 88 lakhs. હી ઇઝ વેરી હેપી. એ જ દિવસે એમ માનો દર વર્ષે એક વખત એ માણસ રોકાણ કરે છે. એ જ દિવસે માણસ કોઈ શેર બજારના મ્યુચ્યુઅલ ફંડમાં નાખે, ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં. એની વેલ્યુ આજે 7 કરોડ છે. સો ધીસ ઇઝ ધ મની
સામાન્ય માણસ એની લાઈફમાં આઈ થિંક 25 વર્ષની કેરિયરમાં 7 કરોડ રૂપિયા જો એના એના એસેટ હોય ઇઝીલી કે રિટાયર. આ દેશમાં થયેલું છે. અમારા ઘણા ક્લાયન્ટોની આવી વેલ્થ બનેલી છે. હવે તમને એક બીજો પૂરક પ્રશ્ન હું જ કહી દઉં કે મને ઘણા પૂછે કે હવે શું, વોટ નેક્સ્ટ? ભાઈ આ તો જૂના હતા ને બની ગયા. એટલે એટલી બી પ્રશ્નો જો હું છેલ્લા 20 વર્ષથી આપું છું કે ઇન્ડિયાની ગ્રોથ સ્ટોરી જો તમે માનતા હો કે કન્ટ્રી 12-15% ગ્રોથ થવાની છે, ઇન્ફ્લેશન વધતા જીડીપી, તો આ રિઝલ્ટ તમારું રિપ્લિકેટ થવાનું. એટલે ધીસ ઇઝ અ મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રી. ત્રીજું છેલ્લું કારણ એ પણ છે, લાઈક એઝ આઈ ટોલ્ડ યુ કે 96-98માં તમને 15% એફડી મળતી હતી એટલે મ્યુચ્યુઅલ ફંડને આપણે સાઈડમાં મૂકી દીધા, કોરે મૂકી દીધા. આજે તમે જો ઓપ્શન શું છે, બેંકનું વ્યાજ 7.5% છે, આફ્ટર ટેક્સ 5 આવે છે, ઇન્ફ્લેશન 6 છે, એટલે તમારે મ્યુચ્યુઅલ ફંડમાં જવું જ પડે છે. યુ આર મેડ રિલેટિવલી એટ્રેક્ટિવ એઝ વેલ એઝ રિટર્ન વાઇઝ, અને ટ્રેક રેકોર્ડ આવી ગયો. એટલે આ તો એની બિગિનિંગ છે. લેટ મી ટેલ યુ. તો હવે આજથી હવે 25-30 વર્ષનું આપણે વાત કરીએ આગળ, તો કયા ઇન્ડસ્ટ્રી સેક્ટર્સ છે કે જેની અંદર તમને લાગે છે કે બહુ જ ઇમેન્સ ગ્રોથ આવવાનો છે? સાચી વાત કહું છું, બહુ જોરદાર ક્વેશ્ચન છે. અને એવરી 3 years because લોટ ઓફ સેમિનાર્સ we do લોટ ઓફ ક્લાયન્ટ ઇન્ટરેક્શન. લાસ્ટ 25 years લોટ ઓફ હવે ભાઈ 3 વર્ષ કયું સેક્ટર્સ આવે, એટલે આઈ થિંક 2 out of 3 people give wrong answers. એટલે લાઇટર સેન્સ. બટ આઈ બિલીવ ઇન્ડિયા સૌથી મોટું આપણું કન્ઝપ્શન, કે 130 કરોડનો કન્ટ્રી છે, 35 વર્ષની નીચેના 50% લોકો, એટલે 20 વર્ષ સુધી એ લોકો કંઈક ને કંઈક કન્ઝ્યુમ કરવાના છે. એટલે એની કન્ઝપ્શનમાં સૌથી મોટું હાઉસિંગ. આઈ યુઝ ધ વર્ડ હાઉસિંગ ઇઝ ધ બિગેસ્ટ ઇન્ડસ્ટ્રી. લાઈક ઘણા દર્શકો કોઈ કહે કે મારો દીકરો સિવિલ એન્જિનિયર કે થયો છે, હું ચોખ્ખું કહીશ, સિમ્પલ મિડલ ક્લાસ હાઉસિંગનો કંપનીએ બનાવે પ્રોજેક્ટ રાખીને એઝ અ ડેવલપર, આઈ થિંક એના 30 વર્ષ સુધીનો બિઝનેસ આ કન્ટ્રીમાં છે. કોઈ ચિંતા વગરનો બિઝનેસ. હાઉસિંગ, હવે હાઉસિંગ રિલેટેડ તમે વી નીડ પાઇપ ફિટિંગ, વી રિક્વાયર ગુડ ફોસેટ, વી રિક્વાયર ગુડ ટાઇલિંગ, પડદા. એટલે આ હાઉસિંગ રિલેટેડ તમે જો આજે અમેરિકા કે કેનેડા આખી ઇકોનોમી હાઉસિંગ સેક્ટર ઉપર જ છે. એટલે આઈ થિંક કન્ઝપ્શન એન્ડ હાઉસિંગ એઝ અ સેન્ટર, આઈ એમ વેરી ક્લિયર કે ઇટ વિલ ગો ફોર 20-25 years. Okay, as you grow 19-year-old, you require a automobile. So you require a 2-wheeler or a 4-wheeler. As you grow rich, you go for a higher end car. So these are the common sense thinking છે. હવે ટેકનોલોજી, સોફ્ટવેર, સેમિકન્ડક્ટર, મેન્યુફેક્ચરિંગ, but I think these are the 2 largest sector I believe blindly કે consumption and house related or automobile or ancillary will grow like anything. I think either entertainment, if you ask me another, because leisure and entertainment, as our per capita income જે $1,800 $4,000 થશે 7 વર્ષમાં, તો ડિસ્પોઝેબલ તમારી ઇન્કમ બહુ જ વધી જશે. તો પીપલ વિલ લવ ટુ હેવ ગુડ એક્સપિરિયન્સ ઓફ સિનેમા હોલ ઓર સમ એન્ટરટેન લાઈક ડિઝની. તો આઈ એમ વેરી કમ્ફર્ટેબલ અબાઉટ દેટ એન્ટરટેનમેન્ટ, લેઝર, ટ્રાવેલ, એ ઇન્ડસ્ટ્રી તમારી મલ્ટીફોલ્ડ થશે. આજે ઘણી વાર નથી આપણે કમ્પ્લેન કરતા કે એરલાઇન ટિકિટ બધી ભરેલી જ હોય છે. ઇટ ઇઝ લેટ મી ટેલ યુ, આ કશું જ નથી. આપણા લિબરલાઇઝેશન જે ભાણુમાં થયું ને, અને જે આપણો ડેમોગ્રાફી, એની કમ્પાઉન્ડિંગ ઇફેક્ટ છે આ બધી. આ તો બિગિનિંગ છે. તમને હોટલના રૂમ સારા મળતા જ નથી. આ તો એટલે તમે એ રિલેટેડ, અને સૌથી મોટો કન્સિસ્ટન્ટ હેલ્થકેર. અગેન લોન્જીવિટી વધી ગઈ છે, એટલે આપણો બુઢાપો આવવાનો છે. હું ઘણી વાર વિચારતો હતો કે આ બધું કેમ થાય. પછી વિચાર્યું કે 70 વર્ષે હું જો ગુજરી જાઉં તો મારે ની રિપ્લેસ કરાવવો જ ના પડે. જનરલી મારે એટેકે ના આવ્યો હોય, એટલે હવે હું જીવી જઉં છું. સ્ટેન્ટ મુકાવવો પડે, મને ની રિપ્લેસ કરાવવો પડે, પછી મારે એલિવેટેડ કેરમાં ઘણીવાર જવું પડે. તો હેલ્થકેરને એને રિલેટેડ ઇન્ડસ્ટ્રી 100% ઇઝ ગોઈંગ ટુ ગ્રો લાઈક એનીથિંગ. એટલે હેલ્થકેર, એન્ટરટેનમેન્ટ or leisure, whatever word you want to use, housing and housing related, you can say there is nothing to an automobile. Then you have lot of other sub industry like QSR, restaurants and McDonald type of business, they will go. But these are the 4 fulcrum. Consumption driven and life of their insurance. But I think this healthcare is going to go up, like in the hospitals, your diagnostic center, drug, then supplements, proteins, everything. તો હવે કન્ક્લુઝનમાં કોઈ નવો ફાઇનાન્સનો માણસ છે કે જેને
આ ફિલ્ડમાં પોતાનો બિઝનેસ ગ્રો કરવો છે ફાઇનાન્શિયલ સર્વિસીસમાં, તો એને કઈ રીતે વિચારવું જોઈએ? કારણ કે તમે તમારો આટલો ઇલસ્ટ્રિયસ એક્સપિરિયન્સ છે, તમે આખી જર્ની જોયેલી છે, તો હવે કોઈ નવો માણસ હોય કે જેણે પોતાની ફાઇનાન્શિયલ સર્વિસીસની કોઈ કંપની ચાલુ કરી છે, તો એ કઈ રીતે વિચારી શકે? કારણ કે આજે તો બધા મોટા મોટા મ્યુચ્યુઅલ ફંડ્સ છે, મોટા ડેટ ફંડ્સ છે, તો એ લોકોની જોડે તો કોઈ માણસ એવું જ વિચારે કે હું કઈ રીતે કોમ્પિટ કરીશ. આઈ થિંક ઓકે ગુડ. જો છેલ્લું તમારું વાક્યનો પહેલો જવાબ આપું કે કન્ટ્રી છે ને, આ દેશની સૌથી બ્યુટી ઘણાને કહું છું કે 130 કરોડ લોકો છે ને, એવરીબડી ઇઝ ઇનફ સ્પેસ ટુ ડુ એનીથિંગ. દેટ ઇઝ માય ફર્સ્ટ આન્સર. કોન્ફિડન્સ આપણામાં હોવો જોઈએ કે આ દેશમાં બિઝનેસની મારામાં અને મારામાં ધીરજ છે. એટલે નાઉ ફિનાન્શિયલ સર્વિસ, કમિંગ ટુ યોર સ્પેસિફિક ક્વેશ્ચન, એમાં બે ભાગ છે. વન ઇઝ ધ ફંડ બેઝ એક્ટિવિટી, સર્વિસીસ બિઝનેસ. સેકન્ડ ઇઝ નોન ફંડ બેઝ એક્ટિવિટી. ફંડ બેઝ એટલે લાઈક તમે નોન બેન્કિંગ ફાઇનાન્સ કરો, તમે ધીરવાનું કામ કરો, જ્યાં પૈસાની જરૂર પડે, એસેટ રિકન્સ્ટ્રક્શન કંપની છે, કે તમારે કેપિટલની જરૂર પડે, યુ નો ઇન્ફ્રાને. સેકન્ડ ઇઝ નોન ફંડ, કે તેમાં તમે સર્વિસીસ આપો છો. લાઈક વોટ વી ડુ, અવર વેલ્થ મેનેજમેન્ટ બિઝનેસ, વી ડોન્ટ નીડ કેપિટલ ફોર બિઝનેસ, વી નીડ કેપિટલ ફોર અવર ઇન્ફ્રાસ્ટ્રક્ચર. પણ પછી રોજ પૈસાની જરૂર નથી પડતી. એટલે વી આર એસેટ લાઇટ મોડલ. મ્યુચ્યુઅલ ફંડ ઇઝ વન ઓફ ધ મોસ્ટ એસેટ લાઇટ મોડલ. કે ધ ક્રાઇટેરિયા ઇઝ અરાઉન્ડ 100 crores ઓફ કેપિટલ એન્ડ યુ આર એબલ ટુ મેનેજ સમ 5 lakhs crores ઓફ એસેટ. તો દેટ ઇઝ નોન ફંડ બેઝ એન્ડ ફંડ બેઝ. બંનેના પ્રોઝ એન્ડ કોન્સ છે, બંનેના માઇન્ડસેટ અલગ છે, પ્રમોટરના થોટના. ઇન્ડિયામાં જ્યાં ડિપોઝિટ મૂકો તો બોરોવર જોઈશે જ તમારે, ઇટ ગોઝ વિધાઉટ સેઇંગ. એટલે ધેટ ઓલ્સો ઇઝ અ ફેન્ટાસ્ટિક બેઝ. માઇક્રો ફાઇનાન્સ, એસએમઈ ફાઇનાન્સ, પછી તમે કન્ઝ્યુમર ફાઇનાન્સ, દેન તમે રિટેલ લોન આપો, ઓટો ફાઇનાન્સ. દેર આર લોટ ઓફ ફંડ બેઝ મોડલ્સ આર અવેલેબલ. સેકન્ડ મોડલ લાઈક હશે કે જેની અંદર તમે, અમારામાં બે છે જે એસેટ લાઇટમાં. વન ઇઝ ધ મેન્યુફેક્ચરિંગ ઓફ ધ પ્રોડક્ટ્સ એન્ડ સેકન્ડ ઇઝ ધ ડિસ્ટ્રીબ્યુશન ઓફ ધ પ્રોડક્ટ્સ એન્ડ ઓર. Like HDFC Bank, the deposit is a product. The bank requires 8% capital as a CAR. You got my point? Same way like a mutual fund, HDFC ने कोई पर liquid fund is a product, but it doesn't require capital backup. તો મેન્યુફેક્ચરર છે, પણ એ પ્રોડક્ટ તમારા સુધી લાવવાનું કામ ડિસ્ટ્રીબ્યુટર કરે છે, ઓર એડવાઇસ આપવાનું, તો એસેટ એલોકેટર, તો પીપલ લાઈક અસ ડઝ ધેટ. એટલે યુ હેવ ટુ ફાઇટ. એ આ મેં તમને જનરલ વાત કરી માસ બિઝનેસની. પછી સ્પેશિયલાઇઝ બિઝનેસ M&A એડવાઇઝરી છે, કે કોઈ માણસ પછી તમારી કંપનીમાં આપણે કહીએ ને જાતે જાતે પ્રાઇસ વોટર હાઉસ ટાઈપના સ્ટ્રક્ચરો છે, એ બધી પણ એડવાઇઝરી ભાઈ નોન ફંડ બેઝમાં આવશે આ બધું. પણ મોટા મોટા આપણે ત્યાં પર ફિનાન્શિયલ એડવાઇઝરી, ઇવન રિટેલ ફાઇનાન્શિયલ એડવાઇઝરી લિટરસી એટલી બધી ઓછી છે કે there is enough scope for any graduate with a zeal who and we have a lot of certification course also from exchanges or NSE and SEBI. If you do some hard work, you can really do add value to the society as well as to yourself. એક લાસ્ટ ક્વેશ્ચન, એસેટ એલોકેશન કોઈ પણ માણસ એના માટે કઈ રીતે વિચારી શકે અને કઈ રીતે એને પ્રાયોરિટાઇઝ કરવું જોઈએ? આઈ થિંક આ સૌથી મૂળભૂત પ્રશ્ન તમે સેવિંગ્સનો પૂછ્યો છે કે આપણે એમ જો કમાણી ખર્ચો પછી બચત થાય, બચત આપણે તો મોટા મોટા 99% એસેટ મારા સ્ટડી પ્રમાણે 4 જગ્યાએ છે. એક છે રિયલ એસ્ટેટ, એમાં તમારું ઘર આવે, તમારું ફાર્મ હાઉસ આવે, કોઈકની દુકાન, ફેક્ટરી, સેકન્ડ હાઉસ, જે પણ સ્વરૂપે ગણો પણ રિયલ એસ્ટેટ ઓરિએન્ટેડ. સેકન્ડ ઇઝ અ ગોલ્ડ, સિલ્વર એટલે પ્રેશિયસ મેટલ્સ તમે કહો. થર્ડ ઇઝ અ કોમોડિટી વિચ ઇઝ વેરી ફ્યુ પીપલ લાઈક જીરું, વરિયાળી ઘણા કરે છે, પેટ્રોલિયમ પ્રોડક્ટ ઇન્ડિયામાં બહુ ઓછું છે, એમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું, દેર આર ટ્રેડર્સ. એન્ડ ધ ફોર્થ ઇઝ ધ ફિનાન્શિયલ એસેટ્સ. ફિનાન્શિયલ એસેટ્સમાં જેમાં આપણે બેંકની એફડી, મ્યુચ્યુઅલ ફંડ, શેર્સ, એને આપણે ફિનાન્શિયલ વિચ આર વેરી લિક્વિડ, ઇઝીલી ટ્રેડેબલ. એના દરેકના ફાયદા ગેરફાયદા છે, તમે ડિટેલિંગમાં જઈએ તો પણ લેટ મી ટેલ યુ હાઉ આઈ લુક એટ ઓલ ધીસ થિંગ. કોઈ પણ ઇન્ડિયામાં માણસનું સપનું હોય મારું ઘર હોવું જોઈએ. અને તમે માર્ક કરીએ આપણે કે કોઈ પણ પ્રોફેશનલ કે કોઈ પણ વ્યક્તિ કામ કરે તો એનું ઘર બનાવવામાં મોટાભાગના લોકોએ લોન લેવી પડે છે. તો લોનના હપ્તા તમારા 15-20 વર્ષ ચાલે છે. એટલે તમારું એક મોટું સેવિંગ્સ ઓલરેડી ઇનબિલ્ટ રિયલ એસ્ટેટમાં થઈ જાય છે. સેમ વે આ બિઝનેસમેનને હંમેશા ઈચ્છા હોય કે મારી ઓફિસ પોતાની હોય, કે મારું ક્લિનિક મારું પોતાની ઓનરશીપનું હોય, અને ફેક્ટરીની જગ્યા મારી હોય. તો એ રિયલ એસ્ટેટમાં આપણું મોટું ઇન્વેસ્ટમેન્ટ બાય ડિફોલ્ટ થઈ જાય છે, આવું મારું માનવું છે. એટલે એ એસેટ ક્લાસમાં આપણે ઓવર લિવરેજ કરીએ છીએ. ઇફ યુ સ્ટડી એનીબડીઝ પાઈ ચાર્ટ. ગોલ્ડ સિલ્વરમાં મારું એવું માનવું કે ધ વે ધી ઇન્ડિયન ટ્રેડિશન્સ આર ધેર,
It is changing dramatically, particularly at your age and all. But as and when we go on buying gold, ornament, કે daughterનું જન્મ થયો, બર્થડે થાય, આપણી એનિવર્સરી છે, તો વી ગો ઓન લગ્ન ફેમિલીમાં આવ્યા, તો એઝ એન્ડ વેન વી આર એક્સપોઝિંગ અવરસેલ્ફ ટુ પ્રેશિયસ મેટલ્સ ઓર ગોલ્ડ જ્વેલરી ઓર ડાયમંડ. કોમડી એઝ આઈ સે દેર ઇઝ નો પોઈન્ટ. આ વધ્યા પછી આવે ફિનાન્શિયલ એસેટ્સ. તો 99% પીપલ નેક્સ્ટ ડોર નેબર ઇઝ અ બેંક, ત્યાં જઈને એફડી કે સેવિંગ બેંકમાં મૂકી દઈએ છીએ આપણે, એનાથી આગળ વિચારતા જ નથી. ધેટ વી હેવ ટુ ટેક ઇટ. બિકોઝ તમને કહું, લોંગ ટર્મ સ્ટડી શું કહે છે કે કોઈ પણ માણસે ઇન્વેસ્ટમેન્ટમાં બે વસ્તુ જોવાની છે. બીજી હું થોડી લાંબી છે. પહેલી કે ઇન્ફ્લેશનને મારે બીટ કરવું જોઈએ. પૈસાદાર એટલે શું, રીચ એટલે શું, કે મારો પરચેઝિંગ પાવર વધવો જોઈએ. એઝ આઈ ગ્રો ઇન માય એજ, તો પરચેઝિંગમાં મારે ઇન્ફ્લેશનને બીટ કરવાનું છે. ઇન્ડિયા ઇઝ અરાઉન્ડ 5 to 7% ઇન્ફ્લેશન કન્ટ્રી. કદાચ 5 આવી જઈશું, ડેવલપ થઈશું તો આપણે માની લઈએ 4.5-5. તો મારું રિટર્ન 7-8થી વધારે આફ્ટર ટેક્સ હોવું જોઈએ. તો તમે માર્ક કરીએ કે ગોલ્ડ હેઝ હાર્ડલી ગીવન અ 7% રિટર્ન. અને એમાં તમે ખ્યાલ છે, ઘરના વેચવા જાઓ તો પૈસા આવતા જ નથી. આ બધા પ્યોર ગોલ્ડ એઝ ઇન્વેસ્ટમેન્ટ પછી તો 7% વધારે રિટર્ન નથી. રિયલ એસ્ટેટ, કન્સ્ટ્રક્ટેડ રિયલ એસ્ટેટ, લેટ બી ઓલ, બધાને કાંઈ થોડું બધા લાગશે આ સ્ટેટમેન્ટ ચેલેન્જિંગ છે, પણ કન્સ્ટ્રક્ટેડ રિયલ એસ્ટેટ ઓન 20-year હોરાઇઝન નેવર ગિવ્સ યુ મોર દેન 9% રિટર્ન. whether it is Ahmedabad, whether it is Mumbai or Kolkata. You just study. Hardly. મોટી જગ્યાએ તો સિલેબલ જ નથી રહેતી, પણ તો પણ 9% છે. બેંક તમને 7.5% આપે છે. તો ઓનલી ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ ઓર ઇક્વિટી ઇઝ એસેટ ક્લાસ વેર યુ ગેટ ડબલ ડિજિટ ઓર 14-15% રિટર્ન. અનફોર્ચ્યુનેટલી સૌથી છેલ્લો વારો બિચારો એ 15%નો આવે છે. હવે જો સરકાર પણ આપણને ઉત્તેજિત કરવા માગે છે કે તમે ઇક્વિટીમાં જાઓ ને વેલ્થ બનાવો, તો માત્ર 10% ટેક્સ. એવરીબડી, મારે બધા દર્શકને કહ્યું તમારે પોસ્ટ ટેક્સ રિટર્ન જોવું જોઈએ. તો ઇક્વિટીમાં 10% ટેક્સ છે, રિયલ એસ્ટેટમાં 22% છે, વ્યાજમાં 33% છે. તો દરેક જગ્યાએ 11% થી 12% સરકાર જ આપણને ફાયદો આપે છે આફ્ટર ટેક્સમાં. છતાં પણ આપણે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં જતા નથી અથવા ઇક્વિટીમાં જતા નથી. ત્યાંથી મારી અપીલ છે કે આપણે ઇન્ડિયા ગ્રોથ સ્ટોરીમાં જો બાંધતા હોઈએ, કન્ટ્રીની ગ્રોથ જે થાય છે, તો આપણે ઇક્વિટીમાં વધારે એક્સપોઝર કરવું જોઈએ. બીજો કે લિક્વિડિટી હાઉ ઇટ પ્લેઝ, કે એઝ આઈ ટોલ્ડ યુ, મારો પહેલો એમ છે રિટાયરમેન્ટ કોર્પસનો. હવે ઘણા મને સેમિનારમાં આર્ગ્યુ કરે છે કે ઘર કેમ નહીં, ભાઈ પહેલું ઘર બનવું જોઈએ. બધું ઘર છે ને લિમિટેડ બનાવો, કારણ કે ઇફ આઈ રિટાયર એટ 60-65 and I want 15 lakh rupees for an emergency, so I cannot dispose one part of house or my bungalow or a 1 bedroom and get 15 lakhs overnight. That's why, but I need cash flow. That's why I always say, as you grow, your financial asset portion should be bigger and bigger. House તમારી જરૂરિયાત જેટલું જ હોવું જોઈએ. અને just to tell you, in developed countries like America and all, people downsize their house. There are enough example that they go from New Jersey or New York to they move to Florida, where the houses are cheaper. So their differential they put into financial assets. That is my suggestion. એટલે એ પૈસા જ્યારે તમને જોઈએ ત્યારે તમને કામ લાગી શકે. અને રિટાયરમેન્ટ પછી તો cash flow is king. The way I believe in my 30 years, cash flow only matters. Nothing matters beyond it. That's it. થેન્ક યુ સો મચ આશીષભાઈ. આજે અમને ઘણું બધું જાણવા મળ્યું અને ઘણું બધું શીખવા મળ્યું. આઈ એમ વેરી શ્યોર કે અમારા જે બધા મેમ્બર્સ છે એમને તમારી જે ટોક છે એમાંથી ઘણી બધી વસ્તુઓ શીખવા મળશે અને એવી વસ્તુઓ શીખવા મળશે કે જેનું એ ઇમ્પ્લિમેન્ટેશન પણ કરી શકે. એક્ઝેક્ટલી. થેન્ક યુ આદિત્યભાઈ. અને અગેન ગુજરાત ઉદ્યોગ જગતનો આભારી છું કે જો આમાંથી કંઈ પણ લાભ મળે તો આઈ બી રિયલી હેપી. થેન્ક યુ. બાથરૂમ ડિસો, ઇટાલિયન ફર્નિચર, હિક ખોખો ખર્ચો કયો આ ડાડો સુઠો. બેલ્જિયમ મિરર, 50 લખ ખર્ચો કયો આ ડાડો સુઠો. ઝુમર, બખોકા ખર્ચો કયો આ ડાડો સુઠો. ઝુમર ટટી પયો. पाइप अच्छा नहीं है, घर में खर्चो ए पाइप में कंजूसी. एस्ट्रल पाइप लगाओ, इंडिया का भरोसेमंद पाइप टाडो सुठो. નમસ્કાર ભાઈઓ અને બહેનો. ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા આયોજિત ગુજરાત ઉદ્યોગ જગતની ચર્ચાનો આ એપિસોડ આપ સૌના માટે ખૂબ જ જ્ઞાનવર્ધક રહ્યો હશે. મિત્રો, આપ સૌ જાણો છો તેમ ડેવલપમેન્ટ ઇઝ અ કન્ટિન્યુઅસ પ્રોસેસ.
વિકાસની આ હરણફાળમાં, વિકાસની આ યાત્રામાં ઘણા નાના મોટા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે. ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી નાના મોટા વેપારીઓ તેમજ સરકાર વચ્ચેનો એક સેતુ છે, બ્રિજ છે. તે જવાબદારીના ભાગરૂપે ચેમ્બર દ્વારા વારંવાર સમાજના અગ્રણીઓ તેમજ કાયદાકીય નિષ્ણાતો દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવતું હોય છે અને યોગ્ય રજૂઆતો સરકારમાં કરવામાં આવતી હોય છે. અમને ચોક્કસ ખાતરી છે આ શ્રેણી દ્વારા આપને યોગ્ય માર્ગદર્શન મળ્યું હશે, જે તમને તમારા વેપાર ઉદ્યોગમાં ખૂબ જ ઉપયોગી નીવડશે. મિત્રો, GCCI દ્વારા એક નોમિનલ મેમ્બરશિપ પણ શરૂ કરવામાં આવી છે. તે દ્વારા નાનામાં નાના વેપારીઓના સશક્તિકરણ માટે ચેમ્બર દ્વારા પ્રયાસ કરવામાં આવ્યા છે. આપ સૌને નમ્ર અપીલ છે કે આપ પણ સૌ નોમિનલ મેમ્બરશિપ દ્વારા ચેમ્બર સાથે જોડાઓ. સાથે સાથે GCCI દ્વારા એક હેલ્પ ડેસ્ક પણ શરૂ કરવામાં આવી છે, જેનો ઈમેલ એડ્રેસ સ્ક્રીન પર અવેલેબલ છે. તેના દ્વારા આપ સૌ આપના પ્રશ્નો ચેમ્બર ઓફ કોમર્સને મોકલી શકો છો. તેના યોગ્ય સમયસર ઉકેલ માટે અમે તત્પર છીએ. ફરીથી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત. જય હિન્દ. Gujarat Chamber of Commerce and Industry. Grow business. Transform Gujarat.